अमदावादमां कोरोनाना केस वधता मनपा हवे एक्शनमां आव्युं छे। अमदावादनी स्थितिने लईने विपक्षना शासक पक्ष पर प्रहार पण जोवा मळ्या। कोंग्रेसना कोर्पोरेटर नीरव बक्षीए सरकार पर प्रहार कर्या छे। एएमटीएस बीआरटीएस बंद करवाना निर्णयने तगलकी गणाव्यो छे अने कटाक्ष करता कह्युं कि घोड़ा छूटी गया बाद सरकारे तबेले ताळा मार्या छे। आ उपरांत तेमणे कह्युं कि तात्कालिक एएमटीएस बीआरटीएस चालू करवा मांग करी। सरकार व्यापारियों की स्थिति सामे दया राखे और कर्फ्यू ना समय में फेरफार करे तेवी पण मांग करी। અમદાવાદ શહેરમાં કોરોના સંક્રમણ વધી રહ્યું છે તેને લઈને રાત્રિ કર્ફ્યુ હોય કે એમટીએસ બીએટીએસ સેવા બંધ હોય આકરા નિર્ણયો કર્યા વિપક્ષ આ નિર્ણયોને કઈ રીતે જુએ છે તે વાત કરીશું। નીરવ બક્ષી છે નવા કોર્પોરેટર છે નીરવભાઈ આ નિર્ણયોને વિપક્ષ તરીકે કઈ રીતે જુઓ છો? હકીકતમાં તો ખરેખર ઘોડા નીકળી ગયા ભાઈ તબેલાને તાળા મારવા જેવી પરિસ્થિતિ છે। એક એક લાખ માણસોને જનમેદનીને ભેગી કરવી અને પછી જ્યારે વકરી જાય પરિસ્થિતિ અને ત્યારબાદ સામાન્ય વેપારીઓ નાના વેપારીઓ કરિયાણાના વેપારીઓ છૂટક વેપાર કરતા લોકો ખાણીપીણીના બજારો જે લોકો પોતાના એના ઉપર પોતાનું ઘરને પરિવારને ગુજરાન ચલાવે છે આવા લોકોનો વિચાર નહીં કરીને મમ્મ તગલકની જેમ જોલા ગમે તેમ ડિસિઝન લેવાના કોઈ પણ મગજમાં વિચાર આવ્યો એટલે તાત્કાલિક અમલ લઈ લેવાનો જોવાનું જ નહીં કે પ્રજાનું શું થશે। લોકોને શાળાઓની પરિસ્થિતિ એવી છે કે જેમાં લોકો ફીસ નથી ભરી શકતા એક બાજુ લોકો ઘર પરિવાર નથી ચલાવી શકતા એમના ધંધા રોજગાર પડી ભાગ્યા છે છતાંય પણ સરકાર પોતાના મનગઢત નિર્ણયો લે છે। ખાસ એએમટીએસ સેવા બંધ છે બીઆરટીએસ સેવા બંધ છે ધંધા રોજગાર રાત્રે 9 વાગ્યા પછી બંધ છે શું લાગે છે કે એએમટીએસ બીઆરટીએસ સેવા ધંધા રોજગાર ક્યાં સુધીમાં ચાલુ થવા જોઈએ? જ્યાં સુધી એએમટીએસ ને બીએટીએસ જેવી સેવાઓને ચાલુ કરવામાં ના આવે ત્યાંથી અમદાવાદનું હૃદય ત્યાં સુધી ધડકી શકે નહીં કેમ કે હાર્ડ છે। એએમટીએસ ને બીઆરટીએસ માં મુસાફરી કરનારો વર્ગ આજે પણ નાનો ગરીબ ને અને નિમ્નતમ વર્ગ છે। જો આપણે એ લોકોને જો એમની જગ્યા સુધી એમના સ્થાન સુધી ઘર હોય મકાન હોય દુકાન હોય કે એમની શાળા હોય વ્યવસાય હોય જ્યાં સુધી પહોંચવાની વ્યવસ્થા આપણે ના કરી શકીએ ત્યાં સુધી હૃદય ધબકતું કઈ રીતે રહે? આ એક બહુ મોટો પ્રશ્ન છે અને આ નિર્ણય તાત્કાલિક બીઆરટીએસ ને એએમટીએસ ચાલુ કરવાનો રાજ્ય સરકાર દ્વારા લેવાવો જોઈએ। કોંગ્રેસની શું માંગ છે વેપારીઓ માટે? કારણ કે વેપારીઓ ખૂબ પરેશાન છે ભાડા નથી નીકળતા ઘણા વેપારીઓનો ગુસ્સાનો ભોગ કર્મચારીઓ પણ બની રહ્યા છે મનપાના। આજે વેપારીઓની જે પરિસ્થિતિ અમદાવાદ શહેરમાં થઈ છે અત્યારે હાલ તો આપણે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ પરિસ્થિતિ એટલી ખરાબ થઈ છે કે નાના વેપારીઓ પોતે ભાડા નથી ભરી શકતા લોકો વ્યાજના દેવામાં આવી ગયા છે મોટી મોટી લોનો લઈને બેઠા છે લોનોના પણ વ્યાજ ભરવાનો પ્રશ્ન પોતાનો પરિવારને ચલાવવાનો પ્રશ્ન સામે કોઈ પણ પ્રકારની સરકારી રાહત હોય નહીં અને માત્ર ગપ ગોળાની જ વાતો હોય તો પરિસ્થિતિ શું થવાની પ્રજાની એ સરકારે પોતે પણ જોવું જોઈએ। મારી માંગ ચોક્કસ હું એવું કહી શકું એક નાગરિક તરીકે પણ હું કહી શકું એવું કે પ્રજા ઉપર ઓછામાં ઓછો બોજ પડે એવા નિર્ણય લેવા જોઈએ પ્રજાને શાંતિથી રહી શકે સુલેથી રહી શકે એવા નિર્ણયો લેવા જોઈએ। તો આ નિર્ણયો અયોગ્ય ગણાવ્યા ને તેવું પણ કહેવું છે કોંગ્રેસના કોર્પોરેટરનું કે ઘોડા છૂટી ગયા બાદ તબેલે તાળા માર્યા ને હાલ વેપારી હોય કે મધ્યમ વર્ગ સરકારના તગલગ નિર્ણયથી પરેશાન છે। કેમેરા પર્સન નિરંજન શાહ સાથે દીક્ષિત ઠકરાર વીટીવી ન્યૂઝ અમદાવાદ।